રાધનપુર તાલુકાના ધોરકડા ગામે બનાસ નદીમાં પાણી આવતા ગામ ખતરામાં હોવાથી ગામ લોકોમાં ચિંતાનો માહોલ। ટીકર બનાસ નદીમાં પાણી આવતા રાધનપુર તાલુકાના ધોરકડા ગામના ખેતરો ફર્યા બેટમાં। પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના ધોરકડા ગામ ખાતેથી પસાર થતી બનાસ નદીમાં પાણી આવતા ગામ ખતરામાં। ગામ લોકોની વર્ષોથી સુરક્ષા દિવાલની માંગણીને આજ દિન સુધી ન બનતા બનાસ નદીની અંદર ઘોડાપુર આવતા ગામની અંદર પાણી ઘૂસી જવાની શક્યતાને લઈને ગામ લોકોની અંદર ચિંતાનો માહોલ। તંત્ર તાત્કાલિક હરકતમાં આવે, ધોરકડા ગામની ચિંતા કરી તાત્કાલિક યોગ્ય નિકાલ કરે તેવી માંગણીઓ। પણ બનાસ નદીના પાણી ગામમાં ઘૂસી જશે તો મોટી નુકસાની થવાની શક્યતાને લઈને તાત્કાલિક ધોરણે યોગ્ય કરવા ગામ લોકોની માંગણી। વર્ષોથી ગામ લોકો માંગણી કરી રહ્યા છે સુરક્ષા દિવાલ બનાવવાની, પરંતુ તંત્ર કોઈ વાત ન સાંભળતા હોય તેને લઈને ગામ લોકોમાં ભયભીતિ। ગામને નુકસાન થાય તેના પહેલાં યોગ્ય કાર્યવાહી કરવાની માંગ। તંત્ર જાગો, ગામ બચાવો, તંત્ર જાગો, ગામ બચાવો। ભાઈ હાયર ગામ ધોરકડા, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણ। આ ગામની અંદર અત્યારે 2013 પછી એટલી બધી ભયંકર તકલીફ છે કે ગામને 2 ફૂટ અત્યારે પાણી નદીમાં ચડે ને તો ગામ સંપર્ક વિહોણું થઈ જાય। અને હાલ ગામથી 50 ફૂટ દૂર જ નદી ચાલે રહી અને 10-15 વાર રજૂઆત કરતા છતાં હજી તંત્ર કોઈ આવ્યું નહીં અને આવ્યું પણ નહીં। અને એટલે મારી આટલી નવના વિનંતી છે કે આનું કંઈક કરો એમ। હાલની પરિસ્થિતિમાં નદી ક્યાં છે અને નદી કેટલી છે, ગામની નદી કેટલી હશે? ગામથી 50 ફૂટ દૂર છે અને અમારી ગામની 2500 વીઘા જેવી જમીન નદીમાં છે। અને ખરેખર નદીમાં કોઈ વાડા કર્યા છે, કોઈ કાંઈ કર્યું છે, પણ આજ દિવસ સુધી તંત્રને અમે ખૂબ રજૂઆત કરી પણ આજ દિવસ સુધી કાંઈ થયું જ નહીં એમ। અને એટલે અમારે આમાં સિલ્ટિંગ જોઈએ, ખાલી બાવર કઢાવી આપે ને સરકાર તોય ચાલશે, તોય નદી ડાયવર્ટ થઈ જશે। અને આજે અમારો રોડ કે કાંઈ પણ આ ગામ ટાપુની અંદર છે અને આજે 2 ફૂટ પાણી વધારે ચડે એટલે રાતમાં પાણી ગામમાં ઘૂસી જશે।